નમસ્કાર, હું હેબલપુર પ્રાથમિક શાળામાંથી આવું છું. મારું નામ રાકેશભાઈ સત્તાભાઈ ચાંપોડિયા છે તથા મારું નામ નિલેશભાઈ દેવરાજભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું. હું ધોરણ 7માં ભણું છું. આજે હું વિજ્ઞાન મેળામાં સ્વાસ્થ્ય અને સ્વચ્છતા વિશે રસીકરણ અને કોરોના વિશે લાવ્યો છું. તો ચાલો તેના વિશે આપણે જાણીએ. રસીકરણ અને કોરોના આપણા શરીરમાં રોગ પેદા કરનાર સૂક્ષ્મજીવોને રોગકારક સૂક્ષ્મજીવો કહે છે, જેના 4 પ્રકાર છે. પહેલો ફૂગ, બીજો પ્રજીવ, બીજો બેક્ટેરિયા, ચોથો વાયરસ. જેમાં ફૂગ, પ્રજીવ, બેક્ટેરિયા દ્વારા થતા રોગો જેવા કે મેલેરિયા, ટાઇફોઇડ, ઝાડા અથવા વગેરે દવા વડે મટાડી શકાય છે, પરંતુ વાયરસ દ્વારા થતા રોગો દવા દ્વારા મટાડી શકાતા નથી, જેવા કે ઓરી, અછમડા, અડકવા અને અત્યારે હાલમાં કોરોના. તો આવા વાયરસથી થતા રોગોથી બચવા માટે ફક્ત 2 ઉપાય છે. પહેલો સાવચેતી રાખો અને બીજો છે રસીકરણ. તો ચાલો આપણે આજે રસી વિશે જાણીએ. જ્યારે આપણે જે તે રોગની રસી લઈએ છીએ ત્યારે મૃત અથવા નિષ્ક્રિય સૂક્ષ્મજીવોને સ્વસ્થ શરીરમાં દાખલ કરવામાં આવે છે. આથી શરીરના કોષો તેની સામે લડત આપવા એન્ટીબોડી ઉત્પન્ન કરીને હુમલો કરતા વાયરસનો નાશ કરે છે. અને એન્ટીબોડી આપણા શરીરમાં હંમેશા માટે આપણા શરીરમાં બનેલા રહે છે. આથી જ્યારે કોઈ બીજી વાર વાયરસનો ચેપ લાગે તો તે વાયરસનો નાશ કરીને આપણને તે રોગ કે કોરોનાની રસી લીધી હોય તો તે કોરોનાથી પણ બચાવે છે. આ પ્રકારે રસી કામ કરે છે. આથી હાલમાં કોરોનાથી બચવા માટે રસી લેવી ખૂબ જ જરૂરી છે. હવે કોઈ પણ રસીના 2 કે 3 ડોઝ કેમ જરૂરી છે તે વિશે જાણીએ. જ્યારે કોઈ પણ રસીના પ્રથમ ડોઝમાં જો એક સાથે વધારે પ્રમાણમાં વાયરસ દાખલ કરવામાં આવે તો બીમાર થવાની શક્યતા વધારે છે. આથી રોજ પ્રમાણે ઓછા પ્રમાણમાં શરૂઆત કરવામાં આવે છે અને થોડા સમયગાળા બાદ બીજા થોડા પ્રમાણમાં વાયરસ દાખલ કરવામાં આવે, તેથી તેની સામે પૂરતા પ્રમાણમાં એન્ટીબોડી ઉત્પન્ન થઈ જાય છે, જે આ જીવન જે તે રોગ સામે રક્ષણ આપે છે. આ ગ્રાફમાં દર્શાવ્યા મુજબ પ્રથમ ડોઝ લેવામાં આવે ત્યારે એન્ટીબોડી વધવાનું ચાલુ થઈ જાય છે. થોડા દિવસો બાદ એન્ટીબોડી વળી પાછા ઘટવાનું ચાલુ થઈ જાય છે. જો બીજો ડોઝ ના લઈએ તો એન્ટીબોડી થારકા મરી જાય છે. જ્યારે બીજો ડોઝ લઈ લઈએ ત્યારે એન્ટીબોડી વધવાનું ચાલુ થઈ જાય છે. પછી થોડા સમય ગાળા બાદ